ઉનાળામાં આ ડિલિશિયસ ડ્રિંક આમ પન્નાને ભૂલથી પણ ચૂકશો નહીં, કારણ કે વધારે પડતી ગરમી, ડિહાઇડ્રેશન અને થાકની સાથે ઉનાળો ખૂબ જ ટફ થઈ જતો હોય છે. પરંતુ આ આમ પન્નાથી તમે ઠંડક, ટેંગી ટેસ્ટ અને રિફ્રેશમેન્ટ મેળવી શકશો. માત્ર ઠંડક જ નહીં, પરંતુ આની સાથે તમારું ડાયજેશન પણ બૂસ્ટ થશે અને ઇમ્યુનિટી પણ સારી રહેશે. બધી જ ટિપ્સ સાથે આ વિડીયોને એન્ડ સુધી ચોક્કસથી જોજો. તો સૌથી પહેલાં આ રેસીપીનો હીરો છે કાચી કેરી. તો આપણે કાચી કેરી લીધી છે, જેની કુદરતી ખટાશ અને વિટામિન સી તેને ઉનાળા માટે પરફેક્ટ બનાવે છે. હું અહીંયા કેરીને ખમણીને લઉં છું. તમે તેના મોટા પીસીસ પણ કરી શકો છો. તે જલ્દીથી કૂક થઈ જાય તેના માટે હું અહીંયા ખમણી લઉં છું. ખમણવાથી આવી રીતે થોડી છાલ પણ રિમૂવ થતી જશે. સાથે હું અહીંયા એડ કરું છું તાજું ખમણેલું આદું, જે એક પાવરફુલ ડાયજેસ્ટિવ અને ઇમ્યુનિટી બૂસ્ટર છે. સાથે તેમાં એડ કરું છું તાજા ફુદીનાના પાન, જે શરીરને ઠંડક આપે છે અને આમ પન્નાની સુગંધમાં વધારો કરે છે. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલી કેરી લીધી હતી, તેની સામે હું 250 ગ્રામ જેટલી ખાંડ ઉમેરું છું. આ ડ્રિંકને વધુ હેલ્ધી બનાવવા તમે આમાં ખડી સાકર પણ ઉમેરી શકો છો. મસાલામાં સંચળ ઉમેરું છું, જે ડાયજેશનને ઇમ્પ્રૂવ કરશે અને એક પંચી ફ્લેવર આપશે. શેકેલા જીરાનો પાવડર ઉમેરું છું, જે સ્વાદ અને સુગંધ બંનેમાં વધારો કરશે. અને મરીના દાણા તેમાં થોડી સ્પાઇસી કિક આપશે. તો મરીના દાણા અને શેકેલા જીરાનો પાવડર બનાવીને એડ કરું છું, જે માત્ર ટેસ્ટ નહીં પણ નેચરલ કુલિંગ ટોનિક તરીકે પણ કામ કરશે. તો હવે અહીંયા પાણી એડ કરીશું. બધી જ વસ્તુ વ્યવસ્થિત પાણીમાં ડૂબી જાય એટલું પાણી અહીંયા હું એડ કરું છું, જેથી કરીને તે સારી રીતે ઉકળી શકે. આમ પણ ઉકળ્યા પછી પાણી છે એ થોડું બળવાનું જ છે અને ઓછું થવાનું જ છે. તો મેં અહીંયા અંદાજે 2.5 કપ જેટલું પાણી છે એને એડ કર્યું છે. આ મિક્સચરને ઉકળવા દઈએ, જેથી ફ્લેવર્સ છે એ ખૂબ જ સરસ રીતે બ્લેન્ડ થઈ જાય. એકદમ જ રીચ અને ખાટી મીઠી સુગંધ છે અત્યારે આવી રહી છે. તો હવે ટાઈમ છે ટેસ્ટ કરવાનો. મને અહીંયા ખાંડની જરૂર લાગે છે. હું હજી 1/4 કપ જેટલી ખાંડ એડ કરું છું. તમે કેટલું મીઠું પસંદ કરો છો અને કેરીની ખટાશ કેટલી છે તે પ્રમાણે તમારે અહીંયા ખાંડ નાખવાની રહેશે. આ મિક્સચર એક વખત સાવ ઠંડુ થઈ જાય એટલે એને સ્મૂધ સિરપમાં બ્લેન્ડ કરી લેશું. જો આ ફ્લેવરફુલ આમ પન્ના તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને અત્યારે જ લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લો. હવે સ્મૂધર ટેક્સચર આપવા માટે આ મિશ્રણને ગાળી લઈએ, જેથી કરીને કોઈ પલ્પ હોય તો તે રિમૂવ થઈ જાય. તો ગાળી લીધા બાદ આપણું આમ પન્નાનું કોન્સન્ટ્રેટ તૈયાર થઈ જશે. એકદમ જ થીક અને રીચ થયું છે. ફ્લેવરફુલ અરોમા આવી રહી છે. તો આ સિરપને હું એક કાચની બોટલમાં સ્ટોર કરું છું. આ બોટલને તમે 2 વીક સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો, ફ્રેશ જ રહેશે. 250 ગ્રામ કેરી અને 300 ગ્રામ જેટલી ખાંડ હતી, તેમાંથી મારી આ 500 mlની બોટલ ભરાઈ ગઈ છે અને સાથે આટલું સિરપ છે એ બચ્યું છે. લગભગ 700 ml જેટલું સિરપ તૈયાર થયું છે. એટલું સરસ શરબત તૈયાર થાય છે કે મારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ શરબતને બધા બહુ જ પસંદ કરે છે અને ઉનાળો આવતા જ મારા હસબન્ડની ડિમાન્ડ આમ પન્ના માટે ખૂબ જ વધી જાય છે. તો આ ઉનાળામાં તમે પણ આમ પન્નાને ચૂકતા નહીં. કુલિંગ ઇફેક્ટની સાથે રીચ ફ્લેવર્સ તમને ખૂબ જ મજા આપશે. તમને આ આમ પન્ના કેવું લાગ્યું તે મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો.